नमस्कार, आप जो रहा छो न्यूज 18 ગુજરાતી। ઊંચું સિદ્ધાર્થ ધોળકિયા, क्या દિવસ બની તમામ મહત્વની ખબરો પર કરી નજર સમાચાર સુપરફાસ્ટમાં। ગુજરાતમાં કોરોના વાયરસના કેસમાં સતત ઘટાડો, છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 1120 કેસ, એક દિવસમાં 16 દર્દીઓના કોરોનાથી મોત। અમદાવાદ જિલ્લામાં કોરોનાના નવા 184 કેસ, છેલ્લા 24 કલાકમાં 4 દર્દીઓએ ગુમાવ્યો જીવ। सूरत जिले में कोरोना ने 24 कलाक में नवा 133 केस नोंधाया, 3 दर्दी ने निपजा मौत। वडोदरा जिले में पण कोरोना नो कहर, छेला 24 कलाक में 227 केस नोंधाया, एक दिवस में 2 दर्दी ना कोरोना थी थया मौत। राजकोट में कोरोना ना केस में घटाड़ो, जिले में वधु 89 दर्दी कोरोना थी थया संक्रमित। आरोग्य क्षेत्र गुजरात प्रथम नंबर, नीति आयोग गुजरात ने आप्यो प्रथम नंबर, देश ना तमाम राज्यों नु मूल्यांकन करायु, 86 ना स्कोर साथ गुजरात प्रथम नंबर। सीएम रूपाणी नो महत्व नो निर्णय, 7 जून थी 100% स्टाफ साथ राबेता मुजब खुली शकशे सरकारी खानगी कचेरी। धोरण 10 ना रिजल्ट नी फॉर्म्यूला तैयार कराए, आवतीकाल थी परिणाम तैयार करवानी तालीम योजाशे, शिक्षकों आचार्यों वहीवटकर्मीओ ने जीएसईबी नी यूट्यूब चैनल थी तालीम अपाशे, वंदे गुजरात नी चैनल एक थी ऑनलाइन तालीम। 7 जून थी शैक्षणिक नव सत्र शुरू थशे, त्यारे राज्य सरकारे संचालक मंडले शिक्षण सचिव ने पत्र लखी केटला शिक्षकों बोलावा तेनी स्पष्टता मांगी, तेमज स्कूल नो समय शुं राखवो तेनी स्पष्टता मांगी। कोरोना काल में लोगों ने स्वास्थ्य साथ चेड़ा करता कुल 74 बोगस तबीबों सकंजा में, 1 एप्रिल थी 4 जून वच्चे आरोग्य विभाग की कार्यवाही में झड़पाया तबीब, डिग्री वगर करता था सारवार। अरवली जिला में 2 बोगस तबीबों झड़पाया, मोड़सा विष्णुपुरा और मेघराजना रामगढ़ी में बने बोगस तबीबों की धरपकड़ कर, डिग्री विना दर्दियों आरोग्य साथ चेड़ा कर रहा था। नर्मदा जिला में 8 बोगस तबीबों झड़पाया, आरोग्य विभाग और नर्मदा पुलिस संयुक्त ऑपरेशन हाथ धरी, डिग्री वगरना तबीबों ने झड़पी पाया, तमाम विरुद्ध हाथ धराई कार्यवाही। महसाणा एसओजी पुलिस से कुंडा गाम में बोगस तबीब ने झड़पया, बोगस तबीब गैरकायदेसर रीते एलोपैथिक दवा आपतो हतो, तेनी पासेथी एलोपैथिक दवाओं तथा मेडिकल साधनों जप्त कराया। 7 जून थी राज्य की निचली कोर्ट फरी कार्यरत थशे, सवारे 11 थी सांजे 6 सुधी कोर्ट में प्रवेश की छूट अपाशे, कोरोना गाइडलाइन साथ अरजदारों पक्षकारों वकीलों प्रवेशी शकशे। आणंदनी उमरेठ पालिका ने मंजूरी वगर पाखाड़ी कर देवा गाड़ी खरीदी माटे भारे पड़ी है, पूर्व सत्ताधीशों 2019 में प्रादेशिक कमिश्नर की मंजूरी वगर खरीदी थी गाड़ी, अरजदारे प्रादेशिक कमिश्नर ने करी फरियाद। अमदावाद में गुजरात लोक गायक पण पोताना जन्मदिवस की उजवणी में भूल्या भान, नाइट कर्फ्यू समय में मित्रों साथे मौज थी जन्मदिवस की उजवणी करी, वीडियो में गायक मौज में तलवार थी केक कापता दिखाया। सूरत में बुटलेगरों वधु एक वीडियो वायरल, पलसाणा टुंडी गामनो वीडियो वायरल, लग्न में डीजे साथ नाचगान में नियमों तूट्या, रात्रि कर्फ्यू में लग्न में जामी थी भीड़, कर्फ्यू ने नियमों सरेआम धजाकड़ा। नवसारी भीलीमोरा में भाजपा महामंत्रीए तोड़ा नियमों, कोरोना काल में टोड़ू भेगू कर नेताए उजव्यो जन्मदिवस, मनहर पटेले मास्क डिस्टन्स उड़ाव्या धजाकड़ा। वलसाड़ में मगोद गाम में योजाये लग्न प्रसंग में कोरोना संक्रमण ने आमंत्रण आपता जोखमी दृश्य आया सामने, लग्न प्रसंगे डीजे ताले लोग टोड़े वड़ी ने गरबे झूमया, लोग भान भूली ने बेफाम बनया। बनासकांठा भाभर में कोरोना काल में बैंड बाजा साथ निकलेला वरघोड़ा वीडियो वायरल, वायरल थया बाद वरराजा पिता बैंडबाजा मालिक सामे फरियाद, घोड़ी मालिक सहित 4 सामे फरियाद। नवसारी में पण 18-44 वयना लोको माटे रसीकरण, चिकलीना होंड आरोग्य केन्द्र पर रसी लेवा पड़ापड़ी जोवा मळी, रजिस्ट्रेशन नु सर्वर धीमू चालता लोकोना टोळा थया। बनासकांठाना पालनपुर में पण रसी लेवा पड़ापड़ी ना दृश्य, थोड़ा समय माटे सोशल डिस्टन्स नो पण अभाव जोवा मळ्यो, पहला दिवसे ज रसी लेवा भारे उत्साह जोवा मळ्यो। 5 जून विश्व पर्यावरण दिवस की उजवणी माटे पर्यावरण प्रेमीओ में उत्साह, रूपालीबा वडोदरा वन विभाग की नर्सरी पर भारे भीड़ जोवा मळी, केटलीक सामाजिक संस्था करशे वृक्षारोपण नो कार्यक्रम। सूरतना कड़ोदरा पुलिस मथकना पीएसआई नो पण अश्लील वीडियो वायरल, जे मामले ते हनी ट्रेप प्रकरण सामे आव्यु, नगर में लगभग 20 वधु लोको आ हनी ट्रेप ना भोग बन्या। राज्य में रसीकरण थयु वेगवंत, दररोज सेवा 2 लाख लोगों ने रसी आपवानो लक्ष्यांक, राज्य में तमाम 1200 सेंटर पर रसीकरण, 18-44 वर्ष वेक्सिन।
धोराजी में 18 થી 44 વર્ષના લોકોને રસી આપવાનું શરૂ કરાતા જ સવારથી રસી લેવા કતાર લાગી ધોરાજીમાં રસી લેવા 4 કેન્દ્રો શરૂ કરાયા રસીકરણની કામગીરી પૂરજોશમાં જોવા મળી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર રસીકરણ માટે ઉત્સાહ જોવા મળ્યો 18 થી 44 વર્ષની ઉંમરના લોકોનું રસીકરણ શરૂ થતાં જ લોકો રસી લેવા ઉમટ્યા બોટાદ જિલ્લામાં 18 થી 44 વર્ષના વ્યક્તિઓ માટે રસીકરણ શરૂ બોટાદ બરવાળા ગઢડા અને રાણપુર સહિત 10 સેન્ટર પર રસીકરણની પ્રક્રિયા સવારથી જ રસી લેવા માટે યુવાનોની લાંબી લાઈનો લાગી પાટણ જિલ્લામાં 18 થી 44 વર્ષના લોકોને વેક્સિન આપવાનો પ્રારંભ થયો જિલ્લાના 9 તાલુકામાં કુલ 25 આરોગ્ય કેન્દ્રો પર રસીકરણની કામગીરી શરૂ થઈ શહેરી વિસ્તારમાં 11 સ્થળો અને ગ્રામ્ય વિસ્તારમાં 14 સ્થળો પર રસી આપવાની વ્યવસ્થા શહેરી વિસ્તારમાં પ્રથમ દિવસે 2200 અને ગ્રામ્ય વિસ્તારમાં 2800 લોકોને રસી આપવાનું લક્ષ્યાંક પંચમહાલના હાલોલ રેફરલ હોસ્પિટલમાં વેક્સિનેશન માટે લાઈન જોકે રસીકરણની ધીમી કામગીરીના કારણે લોકોમાં ફેલાયો રોષ આણંદ જિલ્લામાં પણ રસીકરણ કેન્દ્રો પર યુવાનોની ભીડ જોવા મળી લાંબા સમય બાદ રસીકરણ ફરીથી શરૂ થતાં રસીકરણ માટે યુવાનો ઉમટ્યા ખેડા જિલ્લામાં 25 સેન્ટર પર રસીકરણની કામગીરી 18 થી 44 વર્ષના નાગરિકોની રસીકરણની પ્રક્રિયા શરૂ કરવામાં આવી રસીકરણ માટે રજીસ્ટ્રેશન જરૂરી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રસીકરણના 15 કેન્દ્ર ભાંડવડ નગરપાલિકાના હોલમાં વેક્સિન માટે લોકો ઉમટ્યા સોશિયલ ડિસ્ટન્સ સંત જાગરા રસીકરણની કામગીરી રોજ 3000 લોકોને રસી આપવાનું ટાર્ગેટ એક કેન્દ્ર પર રોજ 200 લોકોને અપાશે રસી અરવલ્લીના સમાચાર રસી અંગે અંધશ્રદ્ધા વિરુદ્ધ ન્યૂઝ 18 ગુજરાતની ઝુંબેશ નર્મદાના અંતરિયાળ ગામોમાં ન્યૂઝ 18 ની તપાસ અંતરિયાળ ગામોમાં રસીકરણ ઓછું ગામોમાં ચોંકાવનારી વિગતો મળી માન્યતા અને અંધશ્રદ્ધાને નીતિન પટેલે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી કહ્યું કેટલાક સમૂહ જ્ઞાતિ અને સમાજના લોકો ફેલાવી રહ્યા છે અફવા પણ સરકાર જાગૃતિ માટે કરે છે પ્રયાસ જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં 124 વર્ષની વૃદ્ધાએ કોરોના રસી લીધી રસીનો પ્રથમ ડોઝ લઈ અન્ય લોકોને પણ રસી લેવા અપીલ કરી રસીથી ડરતા લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત ઉત્તરપ્રદેશના કન્નોજમાં કેટલાક ગામ લોકોએ વેક્સિન લેવાની ના પાડતા તંત્રએ ગામની વીજળી કાપી નાખી કન્નોજના વીરપુર ગામની ઘટના ગામ લોકોએ તંત્ર સામે લગાવ્યો આક્ષેપ મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં ડ્રાઈવ થ્રુ વેક્સિનેશનનું આયોજન શહેરના જીવાજી યુનિવર્સિટી ખાતે કરાયું આયોજન મોટી સંખ્યામાં લોકોએ રસી લીધી કર્ણાટકના કાલાબુગીમાં ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટે વેક્સિનેશન કેમ્પનું આયોજન કર્યું ઓટો ટેક્સી ડ્રાઈવર માટે રસીકરણ શહેરના આરટીઓ ઓફિસ ખાતે આયોજન ઇમ્ફાલમાં કોરોનાના નિયમોનું ઉલ્લંઘન કરતા લોકો સામે કાર્યવાહી પોલીસે લોકોને પકડી કોરોના ટેસ્ટ કરાવ્યા ઉલ્લંઘન કરનારા 16 લોકો કોરોના રિપોર્ટ આવ્યો પોઝિટિવ ઓપરેશન સમુદ્ર સેતુ 2 અંતર્ગત આઈએનએસ એરાવત વિશાખાપટ્ટનમ પહોંચ્યું વિયેતનામ અને સિંગાપોરથી કોવિડ રાહતની સામગ્રી ભારત માટે પહોંચી કોવિડની રાહત સામગ્રીના શિપમેન્ટ માટે ઇન્ડિયન નેવીએ ઓપરેશન સમુદ્ર સેતુ 2 કર્યું છે શરૂ કોરોના મહામારીની બીજી લહેરમાં ભારત ખૂબ પ્રભાવિત થયું હોવાથી દુનિયાભરથી આવી રહી છે મદદ ઉત્તરપ્રદેશના કાનપુરમાં એક કંપનીમાં લાગી ભીષણ આગ પ્લાસ્ટિકની કંપનીમાં આગ લાગતા અફરાતફરી પશ્ચિમ બંગાળના નોર્થ 24 પરગનામાં ભાજપ અને ટીએમસી વચ્ચે ફરી બબાલ ભાજપે ટીએમસી પર લગાવ્યો આરોપ કેટલાક ઘર અને દુકાનો તોડવાનો આરોપ જોકે આરોપોને ટીએમસીએ વખોડ્યા પંજાબના લુધિયાણામાં રાષ્ટ્રીય વેઇટલિફ્ટિંગ મહિલા ખેલાડીનો દુષ્કર્મનો આક્ષેપ શહેરના એક પોલીસ અધિકારી પર લગાવ્યો આક્ષેપ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી દિલ્હીમાં એક મહિલા પર પાડોશી યુવકે કર્યો જીવલેણ હુમલો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ સારવાર હેઠળ રહેલી મહિલાને હાલત ખૂબ જ નાજુક સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી મુંબઈના બાંદ્રા વિસ્તારમાં અજાણ્યા શખ્સનો મૃતદેહ મળી આવ્યો મૃતદેહ મળી આવતા આસપાસના વિસ્તારમાં ચકચાર મચી સમગ્ર મામલે પોલીસે હાથ ધરી તપાસ ઉત્તરપ્રદેશના ગ્રેટર નોઈડામાં પોલીસ અને આરોપીઓ વચ્ચે એન્કાઉન્ટર ઘટનામાં એક આરોપી ઇજાગ્રસ્ત થયો મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં હેરોઇનની તસ્કરી કરતા 4 ઝડપાયા પોલીસે આરોપી પાસેથી 720 કિલોગ્રામ હેરોઇન જપ્ત કર્યું આંધ્રપ્રદેશમાં 50 લાખનો ગેરકાયદે દારૂ ઝડપાયો કેસમાં પોલીસે 5 આરોપીની કરી ધરપકડ આરોપીઓ પાસેથી ગુટખા પણ જપ્ત કરાયા મધ્યપ્રદેશના ઇન્દોરમાં મોટી સંખ્યામાં જુનિયર ડોક્ટરોએ રાજીનામું આપ્યું પડતર માંગણીઓ ન સ્વીકારાતા તબીબોનું રાજીનામું છેલ્લા 3 દિવસથી તબીબો કરી રહ્યા હતા વિરોધ મહારાષ્ટ્રની જાણીતી એક્ટ્રેસ સૌમ્યા ટંડને ખોટું આઈકાર્ડ બતાવીને વેક્સિન લીધી વેક્સિન લેવા માટે ભાભીજી ઘર પર રહેના જાણીતી એક્ટ્રેસ કોવિડ હોસ્પિટલના એડમિન બની ગયા
સરકારના નિયમ અનુસાર ફ્રન્ટલાઈન વોરિયર્સને જે રસીકરણમાં કરવામાં આવી રહ્યું છે ત્યારે આ નિયમનો ફાયદો ઉઠાવીને ખોટું આઈ કાર્ડ રજૂ કરી સૌમ્યા ટંડનને ગેરકાયદેસર વેક્સિન લઈ લીધી। उत्तर प्रदेश ना मुरादाबाद में एक दुकानदार की धरपकड़ कराई। रात्रि कर्फ्यू दरमियान दुकान खोली करी रह्यो हतो वेचाण, पुलिस कार्यवाही में दंड फटकारी धरपकड़ करी। दिल्ली में कोरोना ना केस घटता सरकार रोजगार धंधा शुरू करवानी आपी छूट। प्रवासी मजदूरों पर पण दिल्ली परत फर्या, कामदारों ने काम मळता खुशी ना माहौल। उत्तर प्रदेश में कोरोना ना केस घटता सरकारे राहत आपी। अयोध्या में सरयू घाट पर काम करता नाविकों में खुशी ना माहौल। प्रवासी फरवा माटे पहोंचता नाविकों ने आशा बांधी। તમિલનાડુના કોઇમ્બતુરના શહેર અને જિલ્લાની કેટલીક હોસ્પિટલો સામે તપાસના આદેશ અપાયા। જિલ્લા કલેક્ટરે આપ્યા તપાસના આદેશ। હોસ્પિટલો સામે કોરોનાની સારવારમાં વધુ પડતા પૈસા પડાવતા હોવાનો આક્ષેપ। તેલંગાણાની મેગા એન્જિનિયરિંગ કંપનીએ 60,000 મેટ્રિક ટન ઓક્સિજનની સપ્લાય કરી। આંધ્રપ્રદેશ, તમિલનાડુ સહિત દેશના અલગ અલગ રાજ્યોમાં લિક્વિડ ઓક્સિજનની સપ્લાય। નેપાળમાં આ વખતે મોન્સૂન વહેલા આવ્યું। નેપાળના ભક્તાપુરમાં ધોધમાર વરસાદ, લોકોને ગરમીથી રાહત મળી। નેપાળમાં વરસાદ થતા નેપાળના ખેડૂતોમાં ખુશીની લહેર, ખેડૂતોએ વાવણી શરૂ કરી। સાબરકાંઠાના વાતાવરણમાં પલટો, હિંમતનગરના ગામોમાં ધોધમાર વરસાદ, તેજ પવન સાથે ભારે વરસાદ થયો। હિંમતનગર, કરણપુર, ધરનાપુરમાં વરસાદ થયો। રાજકોટમાં જસદણ, આંબરડી સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ સાથે કરા પડ્યા। દોઢ કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ પડતા ઠેર ઠેર પાણી જેવા દ્રશ્યો જોવા મળ્યા। ડાંગ જિલ્લાના સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ રહ્યો। ગિરિમથક, સાપુતારા સહિત તળેટી વિસ્તારમાં વરસાદથી વાતાવરણ ખુશનુમા બન્યું। વાતાવરણ ખુશનુમા બનતા પ્રવાસીઓમાં આનંદની લાગણી વ્યાપી। રાજ્યમાં 5 દિવસ સામાન્ય વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી। થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાનું થશે, તેજ પવન ગાજવીજ સાથે વરસાદ થઈ શકે, સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી। સાઉથે વાવાઝોડા બાદ સૌરાષ્ટ્રમાં અસરગ્રસ્ત 75 ગામ સિવાય તમામ વિસ્તારમાં વીજ પુરવઠો કાર્યરત। 75 ગામમાં 15 તારીખ સુધી વીજ પુરવઠો પૂર્વવત થઈ જશે। અનેક લાખોના ખર્ચે ઉર્જામંત્રી સૌરભ પટેલે આપી છે આ જાણકારી। ગીર સોમનાથના ઉનાના ધારાસભ્ય પુંજાભાઈ વંશીએ ધરણા કરી સરકારને કરી રજૂઆત। વાવાઝોડા અસરગ્રસ્ત લોકોને કેશ ડોલ્સ અને સરકારની સહાયને લઈને રજૂઆત। સહાયમાં બેદારી નીતિ અને ઓછી સહાય આપવાનો આક્ષેપ। પંચમહાલ જિલ્લાના ખેડૂતોએ ડાંગરના વાવેતર માટે ખેડૂતોની પાનમ કેનાલ અને હાઈ લેવલ કેનાલમાં પાણી આપવા માંગ કરી। દર વર્ષે 5 જૂન સુધીમાં આપી દેવાય છે પાણી। આ વર્ષે ડેમ સત્તાધીશોની હિલચાલ ન જણાતા ખેડૂતો ચિંતિત। તાપીના સોનગઢના ગામડાઓમાં લોકો પીવાના પાણીને લઈને પરેશાન બન્યા। પીવાનું પાણી ન મળતા લોકોને હાલાકી। દર વર્ષે ઉનાળો આવતા જ અહીં કુવા તળિયા ચાટક થઈ જાય છે, હેન્ડપંપ સુકાઈ જાય છે, ચેકડેમ કુરા ધાકોળ બની જાય છે। નવસારીના માંડા વખડમાં પણ 2,000થી વધુ લોકોને પીવાના પાણી માટે મારી રહ્યા છે વલખા। વિસ્તારમાં કેલિયા ડેમ પાણી પુરવઠા યોજનામાં ટાંકી તો બનાવાય, પરંતુ 15 વર્ષથી ટાંકીમાં ટીપું પણ પાણી ન આવતા લોકો પાણી માટે તરસી ગયા। સુરતમાં મોટા વરાછા મહાનગરપાલિકા કચેરી બહાર હોબાળો, ગટરનું પાણી પીવાના પાણીમાં મિક્સ થતું હોવાના આરોપ સાથે સ્થાનિકોએ ઠાલવ્યો રોષ, ટેમ્પો ભરીને સ્થાનિકો રજૂઆત કરવા માટે પહોંચ્યા। મહેસાણાના વિસનગરના એક યુવકે 51 દિવસના અંતે કોરોનાને માત આપી। દિવસ સુધી વેન્ટિલેટર પર તથા બાયપેપ પર રહ્યા બાદ અંતે યુવાને મોત સામે જંગ જીત્યો। યુવાને ડિસ્ચાર્જ સમયે તબીબોનો માન્યો આભાર। ભરૂચમાં મ્યુકરમાઇકોસિસનો પગ પેસારો, જિલ્લામાં મ્યુકરમાઇકોસિસના 2 કેસ, એક જ પરિવારના માતા અને પુત્રને બ્લેક ફંગસ, બંને કોરોનામાંથી થયા હતા મોત। સવારે 9 થી સાંજે 6 વાગ્યા સુધી દુકાનો ખોલવાની મંજૂરી મળતા અમદાવાદના વેપારીઓમાં ખુશીનો માહોલ। વેપારીઓનું કહેવું છે કે બપોરના સમયે ગ્રાહકો ન આવતા હોવાથી વેપારને નુકસાન થતું, જો કે હવે વેપારીઓ સરકારના આ નિર્ણયથી ખુશ થયા। અંબાજીમાં આરટીપીસીઆર ટેસ્ટ કરવાની ઝુંબેશ હાથ ધરાય। ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાંતા તાલુકા બ્રાન્ચ દ્વારા કોરોનાના કેસ ન વધે તે માટે આયોજન। અંબાજીના માનસરોવર અને ભાટવાસમાં 42 લોકોના કોરોના ટેસ્ટ કરાયા। ભાવનગરના મુખ્ય બજારોમાં માસ્ક ડ્રાઈવ યોજાઈ, જોકે પોલીસને જોઈને મુખ્ય બજારોમાં વેપારીઓ દુકાનના શટર પાડી દીધા। તંત્ર માસ્કના નામે વારંવાર હેરાન કરતું હોવાનો વેપારીઓનો આરોપ। સાબરકાંઠાના ખેડ બ્રહ્મામાં અંબાજી માતાનું મંદિર 12 જૂન સુધી બંધ રહેશે। ભક્તો અંબાજી માતાના દર્શન ઓનલાઈન કરી શકશે। કોરોના મહામારીને લઈને ટ્રસ્ટ દ્વારા લેવાયો નિર્ણય। અમદાવાદમાં 36 કલાકમાં 3જી હત્યાનો બનાવ, પિયર જવા જેવી બાબતમાં થયેલા ઝઘડામાં પતિએ પત્નીને મોતની ઘાટ ઉતારી દીધી। અમદાવાદ પોલીસે ગુનો નોંધી આગળ કાર્યવાહી હાથ ધરી।
વિરમગામ તાલુકાના ચણોઠિયા ગામમાં નજીવી બાબતે જૂથ અથડામણ. રૂપિયાની લેતી દેતી મામલે બોલાચાલી બાદ લાકડીઓ અને ધારિયા વડે બંને જૂથ બાકડ્યા. બબાલમાં 5 લોકો ઇજાગ્રસ્ત. અમદાવાદમાં વધુ એક જમીન ઉચ્ચાપદની ફરિયાદ નોંધાઈ. આ કેસમાં કોઈ કુખ્યાત આરોપી નહીં પરંતુ એક ચોકીદાર આરોપી છે. જુહાપુરાના વેપારીઓએ પોતાના જૂના વ્યક્તિને જમીનનું ધ્યાન રાખવા આપી હતી પરંતુ એ જ વ્યક્તિએ જમીન પર કબજો જમાવી લીધો. વલસાડ જિલ્લા એલસીબીએ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર મોટો શોરૂમમાં ચોરી કરતી ગેંગને ઝડપી પાડી. પોલીસે રૂપિયા 1.35 લાખના મુદ્દામાલ સાથે ગેંગના 4 સાગરીતોની ધરપકડ કરી. નવસારીમાં કેમિકલના કાળા વેપાર પર સીઆઈડી ક્રાઇમની કાર્યવાહી. ચીખલી પાસે આવેલ સાંઈ હોટલ પાસેથી કેમિકલનું ટેન્કર જપ્ત. 24,255 લીટર કેમિકલ જપ્ત કરાયું. અમરેલીના એસપી નિર્લિપ્તરાયના નામનું ફેક ફેસબુક પ્રોફાઇલ બનાવનાર યુવક ઝડપાયો. આરોપી ધારીના શિવડ ગામનો રહેવાસી. પોલીસે યુવકની ધરપકડ કરી ગુનો નોંધ્યો. અરવલ્લીના આકરુંદમાં પ્રેમ લગ્ન મામલે યુવકના મકાન પર હુમલો કરી તોડફોડ. હુમલામાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો. પોલીસની ટીમે કાર્યવાહી શરૂ કરી. ખેડા જિલ્લાના કાલસર ગામમાં નજીવી બાબતમાં પતિ પત્ની વચ્ચે થઈ તકરાર. રોષે ભરાયેલા પતિએ પત્નીને પેટમાં માર મારતા પત્નીનું સારવાર દરમિયાન મોત. પોલીસે આરોપી પતિની કરી ધરપકડ. સુરતના ડભોલીપારામાં અજાણ્યા વ્યક્તિનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. મૃતકની ઉંમર માત્ર 20-25 હોવાનો અંદાજ. પોલીસે મોતનું કારણ જાણવા તપાસ શરૂ કરી. ભરૂચના વાલિયાના ચમારિયા ગામમાં ઝાડ પર લટકતા યુવાનનો મૃતદેહ મળ્યો. મૃતક યુવાનના શરીર પર ઇજાના નિશાન મળી આવ્યા. પોલીસને યુવકની હત્યા થયાની આશંકા. અંબાજીમાં 30 વર્ષના યુવાનનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. કુજરી બજાર વિસ્તારમાં મૃતદેહ સાથે બાઇક પણ મળ્યું. પ્રાથમિક તપાસમાં મૃતક યુવાન સતલાસણાનો રહેવાસી હોવાની માહિતી. ભાવનગરના સિહોરમાં પ્રિન્ટિંગ પ્રેસની દુકાનમાં એક વ્યક્તિનું દાઝી જવાથી મોત. પ્રાથમિક દ્રષ્ટિએ યુવકે આપઘાત કર્યો હોવાનું તારણ. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. સાથે ₹33 લાખની છેતરપિંડી. પોલીસે છેતરપિંડી કરનાર 6 સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. તમામ 6 લોકો આરોપી વેપારીઓને આપી હતી ધમકી. સમજ્યા સુપરફાસ્ટમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે.